राजचंद्र प्रभु प्यारा आकळी काळे हो मने उद्धरनारा वंदन विधिना जाणू तोये चरणे आवी वळगू अचळ चरण नो आश्रय आपो मन राखुना गुरुदेवा नंदन हो राजचंद्र प्रभु प्यारा आखड़ी काळे हो मने उद्धरनारा। પરમાત્મા શ્રીમદ રાજચંદ્ર ભગવાનના વચનામૃત વંચાય છે ઉપદેશ છાયા 10મી 718 પાને ત્રીજો ફકરો સૌ સામાયિક કરે છે સૌ સામાયિક કરે છે ને કહે છે કે જ્ઞાની સ્વીકારે તે ખરું, સંકિત હશે કે નહીં તે પણ જ્ઞાની સ્વીકારે તે ખરું, પણ જ્ઞાની સ્વીકારે શું? અજ્ઞાની સ્વીકારે તેવું તમારું સામાયિક વ્રત અને સંકિત છે, અર્થાત વાસ્તવિક સામાયિક વ્રત અને સંકિત તમારા નથી. મન, વચન અને કાયા વ્યવહાર ક્ષમતામાં સ્થિર રહે તે સંકિત નહીં. જેમ ઊંઘમાં સ્થિર યોગ માલમ પડે છે છતાં તે વસ્તુતઃ સ્થિર નથી અને તેટલા માટે તે ક્ષમતા પણ નથી. મન, વચન, કાયા 14મા ગુણસ્થાન સુધી હોય. મન તો કાર્ય કર્યા વગર બેસતું જ નથી. કેવળીના મન યોગ ચપળ હોય પણ આત્મા ચપળ હોય નહીં. આત્મા 4થે ગુણસ્થાન કે અચપળ હોય પણ સર્વથા નહીં. જ્ઞાન એટલે આત્માને યથાતથ્ય જાણવો તે. દર્શન એટલે આત્માની યથાતથ્ય પ્રતીતિ તે. ચારિત્ર એટલે આત્મા સ્થિર થાય તે. આત્મા ને સદગુરુ એક જ સમજવા. આ વાત વિચારથી ગ્રહણ થાય છે. તે વિચાર એ કે દેહ નહીં અથવા દેહને લગતા બીજા ભાવ નહીં, પણ સદગુરુનો આત્મા એ સદગુરુ છે જેણે આત્મ સ્વરૂપ લક્ષણથી, ગુણથી અને વેદનથી પ્રગટ અનુભવ્યું છે, અને તે જ પરિણામ જેના આત્માનું થયું છે તે આત્મા અને સદગુરુ એક જ એમ સમજવાનું છે. પૂર્વે જે અજ્ઞાન ભેળું કર્યું છે તે ખસે તો જ્ઞાનીની અપૂર્વ વાણી સમજાય. ખોટી વાસના એટલે ધર્મના ખોટા સ્વરૂપને ખરું જાણવું તે. તપાદિક પણ જ્ઞાનીની કસોટી છે. છાતાશીલવી વર્તન રાખ્યું હોય અને અછતા આવે તો તે અદુઃખભાવિત જ્ઞાન મંદ થાય છે. વિચાર વગર ઇન્દ્રિયો વશ થવાની નથી. અવિચારથી ઇન્દ્રિયો દોડે છે. નિવૃત્તિ માટે ઉપવાસ બતાવ્યા છે. હાલમાં કેટલાક અજ્ઞાની જેવો ઉપવાસ કર્યો હોય ત્યારે દુકાને બેસે છે અને તેને પૌષધ ઠરાવે છે. આવા કલ્પિત પૌષધ જીવી અનાદિકાળથી કર્યા છે તે બધા જ્ઞાનીઓએ નિષ્ફળ ઠરાવ્યા છે. સ્ત્રી, ઘર, છોકરા છે આ ભૂલી જવાય ત્યારે સામાયિક કર્યું કહેવાય. સામાન્ય વિચારને લઈને ઇન્દ્રિયો વશ કરવા છકાઈનો આરંભ કાયાથી ન કરતા વૃત્તિ નિર્મળ થાય ત્યારે સામાયિક થઈ શકે. વ્યવહાર સામાયિક બહુ નિષેધવા જેવું નથી, જોકે સાવ જડ વ્યવહારરૂપ સામાયિક કરી નાખેલ છે. તે કરનારા જીવોને ખબર પણ નથી હોતી કે આથી કલ્યાણ શું થશે. સામાયિકત્વ પહેલું જોઈએ. જેના વચન સાંભળવાથી આત્મા સ્થિર થાય, વૃત્તિ નિર્મળ થાય, તે સત્પુરુષના વચન શ્રવણ થાય તો પછી સામાયિકત્વ થાય. ભવસ્થિતિ પંચમ કાળમાં મોક્ષનો અભાવ આદિશંકાઓથી જીવે બાહ્યવૃત્તિ કરી નાખી છે. પણ જો આવા જેવો પુરુષાર્થ કરે ને પંચમ કાળ મોક્ષ થતાં હાથ ઝાલવા આવે ત્યારે તેનો ઉપાય અમે લઈશું. તે ઉપાય કાંઈ હાથી નથી, જળહળ તો અગ્નિ નથી,
મફતનો જીવ ભડકાવી દીધો છે. જ્ઞાનીના વચન સાંભળી યાદ રાખવા નથી, જેને પુરુષાર્થ કરવો નથી અને તેને લઈને બાના કાઢવા છે. આ પોતાનો વાંક સમજવો. ક્ષમતાની વૈરાગ્યની વાતો સાંભળવી, વિચારવી, બાહ્ય વાતો જેમ બને તેમ મૂકી દેવી. જીવ તરવાનો કામી હોય ને સદગુરુની આજ્ઞાએ વર્તે તો બધી વાસનાઓ જતી રહે. બસ ફરી વચ્ચે વિચારીએ. સૌ સામાયિક કરે છે. તે કહે છે કે જ્ઞાની સ્વીકારે તે ખરું. સંકિત હશે કે નહીં તે પણ જ્ઞાની સ્વીકારે તે ખરું. તો જ્ઞાની સ્વીકારે શું? અજ્ઞાની સ્વીકારે તેવું તમારું સામાયિક વ્રત અને સંકિત છે. એટલે આપણે સામી કરીએ છીએ જ્ઞાનીના કયા પ્રમાણે નહીં. જ્ઞાની સ્વીકારે. આપણે આપણી કલ્પનાનું કરીએ છીએ કે જ્ઞાની જે હેતુ એ કરતા નથી. સામાયિક એટલે બે ઘડી સમતા ભાવ. ક્રોધાદી કોઈ કશાય ના આવે, મને કોઈ વિકૃતિ ના આવે અને બે ઘડી સમભાવ ને વ્યવહારિક બધી ક્રિયાઓ પણ બંધ. એટલે તેટલો સમય શ્રાવક સાધુ છે. सामायिक समन्वय और कौ मैत्री वेर मिटायक. वेर भाव મૂકવાનો છે, સંભાવ રાખો. सामायिक समन्वय और कौ मैत्री दायक. બધા જો પ્રતિ મૈત્રી ભાવ. હવે આજે કેવું શ્રાવક અણુવ્રત આદિ અંત સપ્તમ ગુણ સ્થાનક. શ્રાવક જેટલો સમય સામાયિકમાં છે તેટલો તે સાતમા ગુણસ્થાને છે. એટલો સાધુ સાતમા ગુણસ્થાને કેવું, પણ જેટલો સમય શ્રાવક સામાયિકમાં છે તેટલો સમય તે સાતમા ગુણસ્થાને છે. શ્રાવક એટલો સમય સાધુ છે. શ્રાવક અણુત આદિ અંત સપ્તમ ગુણ સ્થાનક. એ આવશ્યક કરવાથી સાતમે ગુણ થાય છે. નિશ્ચય દુઃખાનક એટલે શ્રાવક એટલો સમય સાધુ છે. સામાયિક એટલો સમય એટલા શાંત ભાવ હોય, બધા દોર કપાઈ ગયા હોય, આત્મવૃત્તિ હોય, આત્માની દશા તે વખતે સાતમા ગુણ સ્થાનક. શ્રાવક સાધુનું છઠ્ઠું ગુણ સ્થાનક. પણ સાધુ જ્યારે ધ્યાનમાં હોય ને ત્યાં સાતમા ગુણ સ્થાનક સુધી પહોંચે. વળી પાછો છઠ્ઠે સાતમે હિંચકા થાય. એમ શ્રાવક પણ જેટલો સમય સામાયિકમાં છે તેટલો સમય તે સાતમે ગુણ સ્થાને છે. કેટલું માધ્યમ છે. પણ કે છે ને જ્ઞાની એક સ્વીકાર એવું સમય છે. આપણું સમય કેટલું નથી. સામાયિક તો તે વખતે જરાય ચળતર પરિણામ ન થાય. કાયો સ્વર્ગમાં પેલા શ્રાવકને
કેટલો ઉપસર્ગ ખૂંદી નાખે તે પણ અવતર કયા શ્રાવક? કામદેવ શ્રાવક. કામદેવ શ્રાવક. હા, કામદેવ કામદેવ શ્રાવક. એ મોક્ષમાળામાં પાઠ છે. મોક્ષમાળા છે. 73 કામદેવ શ્રાવક વાંચો. શિક્ષા પાઠ 22 કામદેવ શ્રાવક. મહાવીર ભગવંતના સમયમાં દ્વાદશ વ્રતને વિમળ ભાવથી ધારણ કરનાર વિવેકી અને નિર્ગ્રંથ વચન અનુરક્ત કામદેવ નામનો એક શ્રાવક તેઓનો શિષ્ય હતો. સુધર્મા સભામાં ઇન્દ્રે એક વેળા કામદેવની ધર્મ અચળતાની પ્રશંસા કરી. એવામાં ત્યાં એક તુચ્છ બુદ્ધિમાન દેવ બેઠો હતો. તે બોલ્યો, એ તો સમજાયું, નારી ન મળે ત્યાં સુધી બ્રહ્મચારી, તેમજ જ્યાં સુધી પરેશ પડ્યા ન હોય ત્યાં સુધી બધાય સહનશીલ અને ધર્મદ્રઢ. આ મારી વાત હું એને ચડાવી આપીને સત્ય કરી દેખાડું. ધર્મદ્રઢ કામદેવ તે વેળા કાયો સ્વરૂપમાં લીન હતો. દેવતાએ હાથીનું રૂપ વૈક્રિય કર્યું અને પછી કામદેવને ખૂબ ગુંદ્યો, તો પણ તે અચળ રહ્યો. એટલે મૂછળ જેવું અંગ કરીને કાળા વર્ણનો સર્પ થઈને ભયંકર ફુકાર કર્યા. તોય કામદેવ કાયોત્સરથી લેશ ચડ્યો નહીં. પછી અટ્ટહાસ્ય કરતા રાક્ષસનો દેહ ધારણ કરીને અનેક પ્રકારના પરિચય કર્યા. તો પણ કામદેવ કાયોત્સરથી ચડ્યો નહીં. સિંહ વગેરેના અનેક ભયંકર રૂપ કર્યા. તો પણ કાયોત્સર લેશ હિંતા કામદેવે આણી નહીં. એમ રાત્રિના 4 પહોર દેવતાએ કર્યું, પણ તે પોતાની ધારણામાં ફાવ્યો નહીં. પછી તેણે ઉપયોગ વડે કરીને જોયું તો મેરુના શિખરની પેરે તે અડોળ રહ્યો દીઠો. કામદેવની અદ્ભુત નિશ્ચલતા જાણી તેને વિનયભાવથી પ્રણામ કરી દોષ ક્ષમાવીને તે દેવતા સ્વસ્થાનકે ગયો. કામદેવ શ્રાવકની ધર્મદત્તા આપણને શો બોધ કરે છે તે કયા વગર પણ સમજાયું હશે. એમાંથી તત્વ વિચાર એ લેવાનો છે કે નિર્ગ્રંથ પ્રવચનમાં પ્રવેશ કરીને દ્રઢ રહેવું, કાયોત્સર ઇત્યાદિ જે ધ્યાન ધરવાના છે જેમ બને તેમ એકાગ્ર ચિત્તથી અને દ્રઢતાથી નિર્દોષ કરવા. ચળ વિચળ ભાવથી કાયોત્સર બહુ દોષયુક્ત થાય છે. કાયને માટે ધર્મશાક કાઢનારા ધર્મમાં દ્રઢતા ક્યાંથી રાખે તો કેવી રાખે એ વિચારતા ખેદ થાય છે. સૌ સામાયિક કરે છે અને કહે છે કે જ્ઞાની સ્વીકારે તે ખરું. સંકિત હશે કે નહીં તે પણ જ્ઞાની સ્વીકારે તે ખરું. પણ જ્ઞાની સ્વીકારે શું? અજ્ઞાની સ્વીકારે તેવું તમારું સામાયિક વ્રત અને સંકિત છે. જ્ઞાનીને એને મંજૂરી આપતા નથી તમારું સામાયિક પૂરું થયું એમ વાત નથી કરતા. અર્થાત વાર્ષિક સામાયિક વ્રત સંકિત તમારો નથી. લે સામાયિક કર્યું તો જ્ઞાને સ્વીકાર્યું નહીં. સંકિત માની બેઠો તો જ્ઞાને સ્વીકાર્યું નહીં. કેમ? જ્ઞાની કબૂલ કરે, માન્ય કરે એવું તમારું સામાયિક નથી. જ્ઞાની માન્ય કરે એવું તમારું સંકિત નથી, માની બેઠા છો. અર્થાત વાર્ષિક સામાયિક વ્રત અને સંકિત તમારા નથી. મન વતન અને કાયા વ્યવહાર ક્ષમતામાં સ્થિર રહે તે સંકિત નહીં, પણ ઊંઘમાં સ્થિર યોગ માલમ પડે છે છતાં તે વસ્તુ તો સ્થિર નથી. એટલા માટે તે ક્ષમતા પણ નથી. બહુ મોટી વાત છે આ તો.
મન વતન અને કાયાના વ્યવહાર ક્ષમતામાં સ્થિર રહે. વ્યવહાર ક્ષમતા છે, આત્મામાં સ્થિર રહેવી જોઈએ. તે સંકિત નહીં. જેમ ઊંઘમાં સ્થિરયોગ માલમ પડે છે છતાં તે વસ્તુ તો સ્થિર નથી. ઊંઘમાં કાયા સ્થિર છે, બોલતો નથી, આપક ચાલતા નથી, તો તેને સામાયિક ના કહેવાય? ના. બહારથી વર્તન યોગો સ્થિર છે, અંતરમાં નથી. કાયા વ્યવહાર ક્ષમતામાં સ્થિર રહે, સંકિત નહીં. જે ઊંઘમાં સ્થિર યોગ માલમ પડે છે છતાં તે વસ્તુ તો સ્થિર નથી, તેટલા માટે તે ક્ષમતા પણ નથી. ઊંઘમાં ક્ષમતા છે? ઊંઘમાં સપનો આવે, ઊંઘમાં ક્રોધાદી ભાવ સહિત છે. કેવડીનો મનયોગ ચપળ હોય, આત્મા ચપળ હોય નહીં. મન યોગ છે, મન વતન ને કાયા 3 યોગ છે. એ કેવડીને પણ મન યોગ હોય ચપળ, આત્મા ચપળ ન હોય. યોગ છે, દેહ છે, તેઓની 3 યોગ હોય. અને તે છે તે જીવે છે ત્યાં સુધી તો યોગ રહેવાનો, ચપળતન થવાનો. કાયા હાલે, વિચારે થાય, પણ આત્મા સ્થિર છે. કેવડીના મનોયોગ ચપળ હોય, આત્મા ચપળ હોય નહીં. આત્મા ચોથે ગુણસ્થાન કે અચપળ હોય, સરળતા નહીં. શરૂઆત ચોથાથી થાય છે. જ્ઞાન એટલે આત્માને યથાર્થ જાણવો, તે જેવો છે તેવો, કલ્પનાનો નહીં. અને આપણને અત્યારે ખબર ન પડે. અત્યારે તો જ્ઞાનીના કયા પ્રમાણે શ્રદ્ધા રાખવી પડે. મેં તો આત્મા જાણ્યો નથી, શ્રી ગુરુરાજે જાણ્યો છે, જોયો છે, એવું આત્મા છું. છે દેહાદિ બિના આત્મા રે ઉપયોગી સદા અવિનાશ. એમ જાણે સદગુરુ ઉપદેશથી કયું જ્ઞાન તેનું નામ ખાસ. અત્યારે તો પરોક્ષ છે, પણ જ્ઞાનીના કહેવાથી ચાલતા એ પરોક્ષનું પ્રત્યક્ષ થશે. પહેલી પરોક્ષ શ્રદ્ધા થાય જ્ઞાની પુરુષ, અને તેની શ્રદ્ધા પ્રમાણે કયા પ્રમાણે ચાલે, પછી તેને પ્રત્યક્ષ થાય. પછી કહેવાનું નહીં, પછી થઈ ગયું. પછી શ્રદ્ધા નહીં, સાક્ષાત્કાર છે. પછી અનુભવ છે. જ્ઞાન એટલે આત્માને યથાર્થ જાણવો છે. આત્મા એટલે જેમાં જ્ઞાન ગુણ છે, જાણવા દેખવાનો ગુણ ઉપયોગ. દર્શન એટલે આત્માની યથાર્થ એટલે પ્રતીતિ, આત્માની શ્રદ્ધા. દર્શન આપણને નથી સમજાતું ભલે, પણ કેનાર પ્રત્યે પ્રતીતિ, અસર પ્રતીતિ કે છે એમ જ છે. ચારિત્ર એટલે આત્મા સ્થિર થાય તે. ચારિત્ર એટલે આચરણ આદિ. આત્મા સ્થિર થાય, કશાયો નાશ પામે ત્યારે.
કૈસાનો નાશ એનું નામ ચારિત્ર, અને ચારિત્ર યથા ખ્યાત હવે ઊંચું છે. ને ફરી જ્ઞાન એટલે આત્મા જેવો છે જાણવો તે, દર્શન આત્માની પરિપૂર્ણ પ્રતીતિ, ચારિત્ર અકશાય ભાવ. મોહ દશા મટી જાય, રાજ્ય ટળી જાય, એટલે કે કશાઓ મરી જાય. આત્મ ગુણ આત્મ ધર્મ અકશાય ભાવે, અકશાય ભાવ એનું નામ ધર્મ. આત્માને સદગુરુ એક જ સમજવા, આત્માને સદગુરુ એક જ સમજવા. સદગુરુમાં આત્મા છે, એનો જે આત્મા તે જ્ઞાન છે, એ જ્ઞાની છે. બહારથી દેખાય છે શરીર એમનું છે, એ પૂજ્ય છે, કેમ કે એ શરીરમાં પરમાત્મા વસે છે, એ શરીરમાં ગુરુ વસી રહ્યા છે. પણ એ અંદર મહાત્મા કોણ છે? આત્માનું. એટલે આત્મા એ જ ગુરુ, ગુરુ એ જ આત્મા. આત્માને સદગુરુ એક જ સમજવા. આ વાત વિચારથી ગ્રહણ થાય છે, વિચાર કરે ત્યારે પકડાય. તે વિચાર એ કે દેવ નહીં, દેહને લગતા બીજા ભાવ નહીં, પણ સદગુરુનો આત્મા એ સદગુરુ છે. દેહ નહીં, એનો આત્મા તે ગુરુ છે. જેણે આત્મ સ્વરૂપ લક્ષણથી, આત્માના ગુણોથી, મુખ્ય લક્ષણથી, કયું લક્ષણ? ઉપયોગ લક્ષણ, જાણવા દેખવાનો ગુણ, ગુણથી પછી લક્ષણ કરતા આગળ ગુણ વિદાર, અધર અમર અવિનાશી, કરતા ભોગતા, કર્ણ કર્મ ભોગવે છે, મૂકી દે તો છૂટી જાય. આ બધા ગુણ. વેદનથી અને વેદનથી આત્મા તેને અનુભવાય, વેદાય. પ્રગટ અનુભવ્યું છે, અને તે જ પરિણામ જેના આત્માનું થયું છે, તે આત્માને સદગુરુ એક જ સમજવા, એમ સમજવાનું છે. પૂર્વે જે અજ્ઞાન ભેળું કર્યું છે, તે ખસે તો જ્ઞાનીની અપ્રવાણી સમજાય. અજ્ઞાન ભેગું કર્યું છે તે જ્ઞાનનું આવરણ છે, ટળી જાય, સમજાય. તે ખસે તો જ્ઞાનીને પુરવાણી સમજાય. અંદર એવું અજ્ઞાન ભર્યું છે, જ્ઞાની વાણી ક્યાંથી સમજાય? હું તો શરીર છું, આ પાપ પુણ્ય કરું છું, મને ફળ મળશે, એથી હું સુખી થઈશ. પણ એમ નહીં, હું આત્મા છું, અધર્મ અવિનાશી છું. મારો મૂળ ધર્મ આત્મા, અધર્મ અવિનાશી, મરતો નથી, ભૂલથી રખડું છું. હું પરમાત્મા થઈ શકું એવી તાકાત પડી છે. એટલે મારે મારા આત્માનું સંપ્રહિત કરવું. પૂર્વે જે અજ્ઞાન ભેગું થયું છે, તે ખસે તો જ્ઞાનીની અપૂર્વાણી સમજાય. અપૂર્વાણી ક્યારે સમજાય? અજ્ઞાન ટળે ત્યાં. આ ભેગું કે મૂકી દેવું પડશે. ખોટી વાસના, ધર્મના
ખોટા સ્વરૂપે ખરું જાણવું તે ધર્મના ખોટા સ્વરૂપને ખરું માનવું. સાચું સ્વરૂપ તો છે પણ સાચું નથી તો ખોટા સાચું માને. જેમ કે લોકો જેને બાહ્ય ક્રિયાઓથી ધર્મ માને છે અને સાચો માને છે. તીલો ટપકા કર્યા, મંદિરમાં ગયા, ઉજાણી કરી, આને લોકો ધર્મ માને છે. પણ ટીલા ટપમાં એક શરૂઆતની વાત છે. ઠેઠેનું એ નહીં, આગળ જતા આત્મા ઓળખવો પડશે. રોજ આનું આ ખોટી વાતના મૂકી દઈને સ્વરૂપમાં તપ આદિ પણ જ્ઞાનીની કસોટી છે. તપ જ્ઞાનીની કસોટી છે. તપમાં ટકી રહે તે જ્ઞાની. અને તપમાં ક્યારે ટકી રહે? શરીરને સાતાશીલું ના બનાવ્યું હોય તો. જરાય સહન ના થાય પણ તપ સીતે કરે. પંખા વગર રહેવાતું નથી. ઉગાડે પગે ચાલશો, આગળ તો આગળ તપ કરવાનો છે. મોડું નથી ભાવતું તો આગળ ખાવાનું ને મળે. મોડું ખાવું પડશે, શું કરશો? એટલે આ શરીરને જેટલું બને એટલું જાગ્રત રાખવું. સાતાશીલ વર્તન તપ કરવામાં આડું આવે છે, પણ પહેલેથી એને સાતાશીલ ના રાખ્યું હોય તો અઘરું નહીં પડે. ઉગાડે પગે ચાલતો હોય એને સાત ઉપડા મુશ્કેલી નહીં આવે. રાત્રિ ભોજન કરતો જ ન હોય એને સાત ઉપડા મુશ્કેલી નહીં આવે. આછા પાત્ર જેવા કપડા મળ્યા એવાથી ચલાવતો હોય સપડો મુશ્કેલી નહીં આવે. ઘેર પણ વ્રતાદી પાડતો હોય ત્યાં સાધુપડામાં રસત્યાગ અંબેલ થોડા મોઢો નહીં આવે. પાતો 3 ટંક 4 ટંક ખાઈને રાતે ખાવું છે. પછી સાધુપડામાં બધું મૂકવું પડે ત્યારે તે બને જેટલું બને તેટલું શરીરને જાગૃત. સાતાશીલ વર્તન તપ કરવા દેતું નથી. તપાદિક પણ જ્ઞાન કસોટી છે. સાતાશીલ વર્તન રાખ્યું હોય અને અશાત આવે તો તે અદુભાવિત જ્ઞાનમંદ થાય છે. ચક્રવર્તીનો છોકરો સાતાશીલ્ય વર્તન સુખમાં ઉછરેલો એવા મરીચને દીક્ષા લીધા પછી અઘરું લાગ્યું. આ તડકો મારે સહન નહીં થાય. જોડા માથે છત્રી રાખવી પડશે. છત્રી રાખ. ભૂખે નહીં રેવાય, માગી. એટલે પણ પહેલેથી જ આ શરીરને તપવાળું હોય તો વાંધો નહીં આવે. અને તેથી જ આ કાળમાં સાધુઓ પહેલેથી શરીરને કષ્ટ વેઠ્યું નથી. સાધુમાં મુશ્કેલી પડે છે. પછી ઘેર મોત કરી તે મોત ક્યાં હોદે મળે નહીં. એટલે શું થાય?
નહીં ઘરનો નહીં ઘાટનો, એ દશા. શાતાશીલ વર્તન રાખી અને અશાતા આવે તો તે અદુભાવિત જ્ઞાનમંદ થાય છે. વિચાર વગર ઇન્દ્રિયો વશ થવાની નથી. વિચાર ઇન્દ્રિયોને સમજાવવાની કે તને શું ફાયદો. નાટક જોવા જવું છે, આંખો કા ફોડે છે, શા માટે ઉજાગરો વેઠે છે, ઉલટું નુકસાન કરે છે આત્માને. એમ સ્વાદિષ્ટ હતું ખાતા મને સમજાવવાનો વિચાર કરવાનો. એક જીભના ટેળવે વળ્યું તેટલો સમય સ્વાદ, પછી તો વિચાર થઈ જવાની. એમ મને સમજાવો. સાલા ફૂલહાર, તોરા, ગદરા, વેણી એ ફૂલ અત્યારે અંબાણામ શોભે છે, પણ ગંદુ મેલું સુકાઈ જશે, નહીં ગમે. ઘડીવારનું છે એમાં શું સુખ. એમ વિચાર કરે તો સમજાય. તો વિચાર નથી કરતો એટલે વિષયો ટળતા નથી. સ્ત્રીને વિશે પણ વિચાર કરવા પડે. કાવૃત્તિ નાશી પણ એને વિચાર અવળા આવે છે, એનું સૌંદર્ય જુએ છે. સૌંદર્ય નહીં, કદરૂપ છે, તો ગંધાતું છે, સુંદર નથી. વિચાર વગર ઇન્દ્રિયો વશ થતી નથી. અવિચારથી ઇન્દ્રિયો દોડે છે. અવિચાર ઇન્દ્રિયો મોછકમાં દોડે છે, વિચાર નથી. એટલે નિવૃત્તિ માટે ઉપવાસ બતાવ્યા છે. નિવૃત્તિ માટે ઉપવાસ બતાવ્યા છે. હાલમાં કેટલાક અજ્ઞાની જીવો ઉપવાસ કર્યો હોય તે દુકાને બેસે છે અને તેને ઔષધ ઠરાવે છે. એનો પોહો કર્યો. ઔષધ તો કરીને ઉપાશ્રમમાં રહેવાનું અને સાધુને માફક વેદ ધારીને ધર્મ ધ્યાન કરવાનું, ઉપવાસ કરવાનો, ગુરુ જપે રહેવાનું અને આખો દિવસ ધર્મ સિવાય બીજી કોઈ પ્રવૃત્તિ નહીં કરવાની. આ તો ઉપવાસ કરને જાય ખેતરમાં ધડિયા તોડવા. આ ધર નિવૃત્ત છે. ખાવાની ચિંતા નહીં, એટલે વધારે તો પાપ કરે. નિવૃત્તિ માટે ઉપવાસ બતાવ્યા છે. નિવૃત્તિ છે નહીં. પછી નવરો બેઠો પારકી નિંદા કરે. આ ઉપવાસ છે, મારે મંદિર નહીં જવું, તો થાકી ગયો છું. એટલે તે તો ન જાય. જોડે પાછળની તેનાત્માં 2-4 જણો તે સત્સંગથી વિમુખ રહે. જે ઉપવાસ સત્સંગથી વિમુખ રાખે એ ઉપવાસ ન કર્યા કરતા ખાવું એ બહેતર છે. ખાઈને પણ તમે આત્મિત કરો. ઉપવાસ કરીને પણ આત્મિત કરો. ઉપવાસને વધુ વખત મળ્યો, ખાવાનું કરવાનું નહીં. પછી હમણાં જે ગઈ સમય આત્માર્થે જ વપરાય. આવા કલ્પિત ઔષધ જે અનાદિકાળથી કર્યા છે, કલ્પિત
પોતે માની લીધેલા, જ્ઞાની માને એવા નથી કર્યા. એ બધા જ્ઞાની નિષ્ફળ ઠરેલા છે. તારા ઉપવાસ, તારા પૌષદ, તારું સમય જ્ઞાની ને માને. આવા કલ્પિત ઔષધ જે અનાદિકાળથી કર્યા છે તે બધા જ્ઞાનીઓએ નિષ્ફળ ઠરેલા છે. કર્યા ઉપવાસ, દુર્બળ દેવ નાથ ઉપવાસી, પણ જો માયા રંગ રે તો ગર્ભ અનંતા લે છે. બોલે છે છૂપી નાખ્યું, પણ માયા એટલે વિષય કશાયો ના છૂટવ્યા. આવો ગમે તેટલો તમે વ્રત કરો ને કોઈ કિંમત નથી. મિથ્યાત રૂપી પાડો હજારો કડબના પૂળા ખાઈ ગયો, એક રાડુનો વાપો તે ખસે, મગરૂર છે તારો એટલો રાડો મારા પેટમાં હજમ થઈ ગયો. પૂછે અહીં ઉપવાસ કરવાની ના નથી. પેલું તમે મિથ્યાત કાઢો. આવા કલ્પૌષધજીવે અનાદિકાળથી કર્યા છે, બધા જ્ઞાનીઓ નિષ્ફળ ઠરાવ્યા છે. સ્ત્રી, ઘર, બૈરો, છોકરા થયા ભૂલી જવાય ત્યારે સામાયિક કર્યું. સામાયિક પણ તો થઈને ઉભો રહે કે સામાયિકમાં પણ ધાર્મિક પ્રતિમો ચિત્ત રાખો. તો વાંચો, વિચારો, સાંભળો, માળા ગણો, કંઈક લેખન કરો આધ્યાત્મિક. જો નવરું બેઠું ક્યાંનું ક્યાં જાય. એટલે આ બધું કરવાનું છે, પણ આત્માર્થે કરવાનું છે. સામાન્ય વિચારને લઈને ઇન્દ્રિયો વશ કરવા, સકાયનો આરંભ કાયાથી ન કરતા વૃત્તિ નિર્મળ થાય ત્યારે સામાયિક થઈ શકે. મન નિર્મળ. વ્યવહારિક સામાયિક બહુ નિષેધવા જેવું નથી. વ્યવહારિક કરે છે તોય નિષ્કળ જેવું નથી. જો કે સાવ ચડ વ્યવહારિક સામાયિક કે નહીં, સાવ ચડ બધા હસવું આવે એવું ચડ કરે છે. કકડા છે બહારની ક્રિયાને જ. અને આત્મા તો છૂટો પાછો. કદાચ કોઈ કહે ને તો મનો બળતરા થાય, તું આટલો સમય શાંતિથી રહે ને કોકને કે તેને તને શું નડવાનું. અમારી વાતો પર અમે જાણીએ છીએ. તને કોકનું નહીં દડે, તારું પોતાનું નડશે. સાવ સામાન્ય કહી નાખ્યું. સામાયિકને કોઈ કિંમત નથી. તે કરનારા જીવોને ખબર પણ નથી હોતી કે આથી કલ્યાણ શું થશે. સબ્જેક્ટ તો પહેલું જોઈએ. પેલું મિથ્યાત્વને ટાળો. જળ વતન સાંભળવાથી આત્મા સ્થિર થાય
વૃત્તિ નિર્મળ થાય, તે સત્વના વતન શ્રવણ થાય, તો પછી શબ્દ કથાય. આત્માથી થાય એવા કોઈ સંબંધો નથી. વૃત્તિ નિર્મળ થાય, મનમાં મેલ ન રહે, તે સત્પુરુષના વચન શ્રવણ થાય, તે પછી સમ્યક થાય. ભવસ્થિતિ પંચમ કાળમાં મોક્ષનો અભાવ, આદિ શંકાઓથી જીવે બાહ્ય વૃત્તિ કરી નાખી છે. પણ જો આવા જેવો પુરુષાર્થ કરે ને પંચમ કાળ મોક્ષ તત્વ હાથ ઉધારવા આવે ત્યારે તેનો ઉપાય અમે કરી લઈશું. આ કાળ મોક્ષ નથી, અને નથી એ વિચારવાથી સાબિત કરવામાં જેટલો સમય ગયો એટલો સમય મોક્ષે ગાળવામાં ગયો હોતો મોક્ષ થયો. ભવસ્થિતિ એ ભવસ્થિતિ પાકશે ત્યારે મોક્ષ થશે. આને સીધું બેસી જાય છે, ઊંધું પણ વાત સાચી. થવાનું હોય ત્યારે થાય, થવાનું હોય ત્યારે નહીં. પુરુષાર્થ કરે તો થાય. પુરુષાર્થને મંદ કરી નાખે છે. જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ. ભૌતિતિ આદિ નામ લઈ છેદો નહીં આત્માર્થ. મહાવીરનો માર્ગ પુરુષાર્થનો છે. પુરુષાર્થ કેટલી સિદ્ધિ આપે છે. તદ્દન અજ્ઞાન પશુ જેવો એને ભગવાન બનાવે છે. પશુ ટાળી પૂર્વ કરે છે સબકીત ને ઉદાત. એટલે પુરુષાર્થ, પણ પુરુષાર્થ કેવો? સત્ય પુરુષાર્થ. કામ કરવું છે તે દિશામાં પુરુષાર્થ. ભવસ્થિતિ પંચમકારમાં મોક્ષનો ભાવ. આ કાર મોક્ષ છે નહીં, જીવ ઢીલો થઈ ગયો. આદિ શંકાઓથી જીવે બાહ્યવર્તી કરી નાખી છે. બાહ્યવર્તી કરી નાખી, મોક્ષ નથી. શું કરીએ? પણ જો આવા જેવો પુરુષાર્થ કરે અને પંચમકાર મોક્ષ થતો હાથ ઝાલો આવે ત્યારે તેનો ઉપાય અમે લઈશું. કરતો નથી. તે ઉપાય કઈ હાથી નથી. પુરુષાર્થથી શું સાધ્ય નથી. પુરુષાર્થ અનાદિ નિગુણમાંથી રહેલો જીવ પુરુષાર્થના બળે ભગવાન થઈ શકે છે. જો સિદ્ધિ જોઈતી હોય તો પુરુષાર્થ કરો. એની મેળે નહીં થાય. એની મળે તો માર જ પડશે. સુખી થવું હોય તો સુખનો માર્ગ આચરવો પડે. એની મેળે કોણ? તારો બાપો આપશે. સંસાર મળશે, સંસાર મળશે શું દુઃખ પડશે. અને એમ કરતા કરતા ઠેઠ જતો રહીશ નિગોદમાં ડબાઈ ડબાઈ. તે ઉપાય કઈ હાથી નથી, જરડતો અગ્નિ નથી.
મફતનો જીવને ભડકાવી દીધો છે, કરવો જ નથી. આ તો કૃપાવદી એકલા જ નાખે છે. બાકી જૈનોના બધા ફિરકાઓ બધા કા કર્મુખ નથી, કૃપાવદી કે છે. અને કે છે સાચી વાત છે, પણ જે કરતો નથી માટે થતું નથી. રાગદ્વેષ જ્ઞાન એ સંસાર, રાગદ્વેષ જ્ઞાનનો અભાવ તે મોક્ષ. તો કેમ ના થાય? કાળ છે ને, કાળને શું લાગે વળગે? ભૌતિક હોય તો લાગે વળગે, પણ આ તો ભૌતિક નથી, આધ્યાત્મિક છે, પોતાનું છે, પોતાને કરવાનું. જીવને પુરુષાર્થ કરવો નથી અને તેને લઈને બહાનો કાઢવો છે. મોક્ષ જોઈતો જ નથી, મોક્ષ ગમતો જ નથી. મોક્ષનાથી તે ત્રાસે છે, ઈચ્છા સંસારની છે. તેને શું થયું? આખા મુખાવ થયું, માં નતું જ જવું. નિશાન ન જવું હોય ને છોકરાને અડતાર પડે, હર થયું કે કોઈ મરી ગયો હર થયું, મારા હરતા પડ્યું. અને મુખ જોઈતો નથી, કોક કે મુખ નહીં તો સારું થયું, માર નહીં જવું, જવું થતું કોને? કૃપાદેની વાત જુદી છે. જોવું છે કોને? મારે અહીં ભક્તિ કરવી એ મુખ્ય વિષય છે, એમ કહેવા માટે. જે અપેક્ષા એ વતન નહીં તો વતન સમજવા જોઈએ. જ્ઞાનીની વાણી સંસાર પોષવા મને વાપરવી. જ્ઞાનીનો વતન સાંભળી યાદ રાખવા નથી, જેને પુરુષાર્થ કરવો નથી એનો વતન યાદ નથી રાખતો. સિનેમાનો ગાયન, ગાળો બધું યાદ રહે. અરે પણ બહેરોને અત્યારે તો શું લગ્નના કેટલા આગળ ગીતો બધા બહુ બોલે. અત્યારે તો લગ્ન ગીતો મોડે કર દઈ રહ્યા હતા. ડિસ્કો ગાનારા ગાયને નાચનારા નાચ. જ્ઞાનીનો વચન યાદ રાખવાનું નથી. એના વગર ખપના નહીં, શું યાદ રાખવું? અને છે જ લખેલો, જોઈ તાર જોઈ લે. એ પ્રભુ લખેલું છે ને, હું વાંચી લઈશ. મોડે કોણ કે મૂર્ખા હોય તો મોડે કરે. જ્ઞાનના વચન સાંભળી યાદ રાખવા નથી, જીવને પુરુષાર્થ કરવો નથી. પુરુષાર્થ એટલે આત્માર્થ. તેને લઈને બાનો કાઢવો છે. આ પોતાનો વાંક સમજવો, કાળનો દહીં તારે નથી કરવું તે મોનું કાઢ્યું. સમતાની વૈરાગની વાતો સાંભળવી, આત્માનો ઉત્કર્ષ થાય એવી વાતો સાંભળવી. ઢીલો પાડી દે, પાછો પાડી દે એવી વાતો નહીં સાંભળવી. સમતાની વૈરાગની વાતો સાંભળવી, વિચારવી. બાહ્ય વાતો જેમ મને તે મૂકી દેવી. બહારની વાતો જીવ તરવાનો કામી હોય ને સદગુરુની આજ્ઞા વર્તે તો બધી વાર્તાઓ જતી રહે. તરવાનો કામી જ નથી થયો, તરવું નથી તૈયાર હોય, જ્ઞાની પર આજ્ઞા પર તો મોક્ષ થાય. સદગુરુની આજ્ઞામાં
બધા સાધનો સમાઈ ગયા એટલે આણાએ ધમ્મો આણાએ તપ્યો. જ્ઞાની કહે તે કરો. બધા સાધનો 5 વર્ષ તપ ને એમ બધું કરી ચૂક્યો. એના કાયામાં ચાલ્યું એટલે કે જ્ઞાની બધું જાણે છે, તમારું હિત કેમ તે જાણે છે, એનું કયું કરો. જ્ઞાનીની આજ્ઞામાં બધા સાધનો સમાઈ ગયા. જે જીવો તરવાના કામી હોય છે એની બધી વાસનાઓ નાશ થાય છે. પછી એને વ્યવહાર, મોજ, શોખ, માન, મોટાઈ, આધુનિક સાધનો, મજા બધું મૂકી દે છે. એની વાસના બધી નાશ પામે. જે જીવો તરવાના કામી હોય છે તેની બધી વાસનાઓ નાશ થાય છે. જેમ કોઈ એક 150 ઘાવ વેગળો હોય તો 2-4 દિવસે પણ ઘર ભેગો થાય. પણ લાખો ઘાવ વેગળો હોય એકદમ ઘર ભેગો ક્યાંથી થાય? ને મૂંગ તરવાનો કામ તો નજીક છે, એને વાર નહીં લાગે, પણ ઘણો દૂર છે ને જરા વાર લાગે નહીં. તેમ આ જીવ કલ્યાણમાંથી થોડો વેગળો હોય તો કોઈક દિવસ કલ્યાણ પામે. પણ જ્યાં સાવ ઊંધે રસ્તે હોય ત્યાં ક્યાંથી પાર પામે? અવરોધ રસ્તો. મેં સાવ અવરાધ રસ્તા લીધા, કરવાનું નહીં કર્યું, તમે ના કહ્યું તે મેં કર્યું, અવરોધ ચાલ્યો. દેહાદિનો અભાવ થવો, મૂર્છાનો નાશ થવો એ જ મુક્તિ છે. મૂર્છા એટલે મોહ, પર પદાર્થ પ્રત્યેનો પ્રેમ, શરીર પ્રત્યેનો બધાનો મોહ મૂકી દીધો. મોહ મૂક્યો એટલે મુક્તિ. જ્યાં તેને પ્રેમ નથી કરવાનો ત્યાં કર્યો છે. કોઈ છૂટે છે રીતે એને છોડવા માટે સપૂર્ણ પ્રત્યે પ્રેમ કરો. તે છેટે તો મૂકવાનો છે, પણ અહીંથી છોડવા ત્યાં પેલો કરો. જ્ઞાને તો આત્મા પ્રત્યે પ્રેમ કરાવવો છે, પણ તે નથી થતો એટલે સપૂર્ણ પ્રત્યે પ્રેમ પેલો કરાવ, પેલું છોડવા માટે. છેવટે આત્મા. રાગ કરવો નહીં, કરો તો સપૂર્ણ પ્રત્યે કરવો. સંગ કરવો નહીં, કરો તો સત્સંગ કરવો. દેહાદિનો અભાવ થવો, મૂર્છાનો નાશ થવો એ જ મુક્તિ, મોહનો નાશ. એક ભાવ જેને બાકી રહ્યો હોય તેને દેહની એટલી બધી ચિંતા ન જોઈએ. તેની ચિંતા ના હોય. એક ભાવ છેલ્લો હોય, જેનો હોય છેલ્લો ઉતારે એની દશા કેવી હોય. અજ્ઞાન ગયા પછી એ ભાવ કઈ વિષાત્મા નથી, તો ભગવાન જ થઈ ગયો. અનંતા ભાવ ઉભા હતા, એક જ ભાવ બાકી રહ્યો. અબધ રૂપિયાનું દેવું પતી ગયું, એક પાય બાકી રહી. અબધની આગળ એક પાય પણ કિંમતી છે, પણ અનંત આગળ એ તો કોઈ હિસાબ પણ નથી. પછી એક ભાવ
કઈ વિષાત્મા નથી. લાખો ભવ ગયા ત્યારે એક ભવ તે શું હિસાબમાં હોય મિથ્યાત્વ ને માને છઠ્ઠું કે સાતમું ગુણસ્થાન, એનું શું કરવું? ચોથા ગુણસ્થાનકની સ્થિતિ કેવી હોય? ગણધર જેવી મોક્ષ માર્ગની પરમ પ્રતીતિ આવે તેવી. ગુણસ્થાન ચોથું છે, ગણધર જેવી પ્રતીતિ. મિથ્યાત્વને ગુણસ્થાન મળે છઠ્ઠું લેવું. જ્ઞાની જાણે છે આપણી મને કલ્પિત માન્યતાથી ફાયદો નથી. કલ્પિત માન્યતા તમને શું મળે? માની લો ધરી ગયા, માન્યાનું ફળ નહીં, દશાનું ફળ છે. તરવાનો કામી હોય, તરવાની ઈચ્છા, મુક્ષ હોય, મોક્ષે જવાની તાલાવેલી હોય, તે માથું કાપીને આપતો પાછો હટે નહીં. મોક્ષ જોઈએ માથું કાપી આપવું, એને મોક્ષ જોઈએ છે ને, તે માથું આપવું પણ આપો મોક્ષ. તરવાનો કામી હોય, માથું કાપીને આપતો પાછો હટે નહીં. શિથિર હોય, તે સેજ પગ ધોવા જેવું કુલક્ષણ હોય તે પણ મૂકી શકે નહીં. કોઈ વસ્તુ આપણે જોઈતી હોય, બધા ખરી ખપની હોય, આટલાનું લઈ લે, પણ વસ્તુ આપે પછી પૈસા નો હિસાબને વધુ જોઈએ છે ને મારે તો. પણ જેને નથી તરવું ને એને નાની કૂટે પણ ના મૂકે, બીડી ના મૂકે, મોક્ષે જવું છે. અરે બીડી નથી મૂકાતી, મોક્ષે જ બધું મૂકવું પડશે. નાનું કુલક્ષણ પણ મૂકવા તૈયાર નહીં, જે છૂટી શકે એવું પણ ના મૂકે. જો છે મોક્ષે. તરવાનો કામ્યો તો મોથી કાપી નાખે, લઈ લો. માથા સાથે મોંઘી વસ્તુ સોંપડવી નહીં. શેર જો ને મોક્ષ મળે છે ને, માથું આપતો ઘણો સસ્તો કહેવાય. શિથિર હોય તે સેજ પગ ધોવા જેવું કુલક્ષણ હોય તે પણ મૂકી શકે નહીં. અને વિતરાગની વાત મેળવવા જાય, વિતરાગ બીડી હરખી છૂટે નહીં. આ તો પરમાત્મા. અને વિતરાગની વાત મેળવવા જાય, વાત વિતરાગની. ભગવાન મહાવીર કેટલી આખર તપસ્યા, બધું મૂકી દીધું, બોલતાય નથી. કોઈ પૂછે તો કે ભિક્ષુ, એવા ઊંચા પુરુષ પણ માન નહોતું. કે જ્ઞાન થતા પહેલા ઊંચી દશા હતી. જે વતન કેતન ડર્યા છે, અજ્ઞાની સ્વતંત્રે કરી કે છે, તો તે કેમ છૂટશે?
અમને કંઈ ના લાગે, ભગવાન થઈ ગયા, એ તમારે માટે. તું એકલો માનીએ તો સારું, પણ પાછો હજાર રૂપિયા કે બધાને તારા ટોળા ભેગો કરે છે. મહાવીર સ્વામીના દીક્ષાના વરઘોડાની વાતનું સ્વરૂપ જો વિચારે તો વૈરાગ થાય. એ વાત અદ્ભુત છે કે ભગવાન અપ્રમાદી હતા. તેઓને ચારિત્ર વર્તતું હતું, પણ જ્યારે બાહ્ય ચારિત્ર લીધું ત્યારે મોકલી ગયા. વાતો વડા ન થાય, કરવું પડે. મહાવીર સ્વામીના દીક્ષાના વરઘોડાની વાતનું સ્વરૂપ જે વિચારે વૈરાગ. કેવા મહાવીર સ્વામી? મતિ શ્રુત અવધિ 3 જ્ઞાન ધારક છે, અને દીક્ષા લે એટલે ચોથું મનોપર જ્ઞાન પ્રાપ્ત થાય. આમ લગભગ ત્રિકાળ જ્ઞાની થઈ ગયા છે. બધું મૂક્યું છે, ત્યારે તો ઘણું ઊંચું, તોય ઘર મેળ્યું. પેલા મૂકેલું જ હતું, તો બાહ્યથી મૂક્યું. એ વાત અદભુત છે કે ભગવાન અપ્રમાદી હતા, એટલે વિષયોમાં નહોતા, કશાયમાં નહોતા, સંસારમાં નહોતા, તારું મમતા નહોતી. સમય આત્મા સિવાય કશો કાઢ્યો જ નથી. સંસારમાં હતા, ત્યોય ધર્મ કરતા હતા, ત્યાગ કર્યો તોય ધર્મ કરતા હતા. અપ્રમાદી, બીજું કંઈ જ કર્યું નથી. ઊંઘ તોડવા જેટલો પ્રમાદ કર્યો નથી. શરીરને આત્મામાં જ વાળ્યું છે. કઈનું કઈ તપ જ પડે. ઉપવાસ, મોટા મોટા ઉપવાસ, પગમાં જોડવું નહીં, તડકો, લુગડું નહીં. સુખધામ અનંત સુસંત ચહી દિન રાત્ર રહે તદ ધ્યાનમહી પર શાંતિ અનંત સુદામય જે પ્રણમો પદ તે વરતે જયતે પ્રણમો પદ તે વરતે જયતે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ